તો પછી ભાઈ આવી ગયો તો બસ સ્ટેન્ડની અંદર ને કરી નાખું થોડી વાર આરામ ને આ બાજુ ભાઈ આવી ગયો તો થોડી વાર પેન્ટ કપાવવા માટે। તો ભાઈ કેમ છો મારા બધા મિત્રો? તો બધાને રોમ રોમ। પછી ભાઈ આપણે થઈ ગયા તિયારની ગોમની બારે આવી જાય એટલે આ બાજુ ભાઈ છોકરા આવતા હતા સાયકલ લઈ અને આ બાજુ ભાઈ ગાયો અને ભેંસું મળીને આવ્યું તો બને જ નહીં। અને પછી ભાઈ આપણે બાઇકમાં બેસી ગયા અને સરસ મજાનું વાતાવરણ જોતા જોતા પછી ભાઈ આપણે આવી ગયા ટેશણે એટલે થોડી વાર બેઠા કારણ કે હતો સન્નાટો। પછી ભાઈ આપણે આવી ગયા બસ સ્ટેન્ડની અંદર અને આ સવારનો બસ સ્ટેન્ડનો નજારો છે। પછી આ બાજુ ભાઈ ડોહા બસની રાહ જોઈને બેઠા હતા એટલે આપણે એમને જોવા દીધા ને પછી એની બસ આવીને પછી ભાઈ આપણે બસ સ્ટેન્ડની અંદર કીધું લાવો કરી નાખો આરામ એટલે કરી નાખ્યો। અને આ બાજુ ભાઈ આવી ગયું હતું ભાઈ ભાજપના ને એના બધા ઉમેદવારો એટલે એને જોયા ને પછી ભાઈ આપણે આવી ગયા હતા દુકાનની અંદર આવ્યા એટલે ભાઈ આપણે થોડું કોમ હતું કારણ કે ટી શર્ટો ને એવું બધું હમું કરવાનું હતું। અને આ બાજુ ભાઈ ઠેલીવાળા પેન્ટ અને ઠેલી વગરના પેન્ટો જે હતા એ બધા આપણે વ્યવસ્થિત રીતે મૂકવાના હતા એટલે મૂકી નાખ્યા। અને પછી ભાઈ આ બાજુ ભાઈ દુકાન અંદર અમારે ભાઈઓ લાગી ગયા હતા કોમે એટલે અમને કોમ કરવા દીધું। અને આ બાજુ ભાઈ થોડું પેકિંગનું કોમ ચાલુ હતું એટલે પેકિંગ કરી નાખ્યું। અને પછી ભાઈ આપણે થોડું કોમ પડ્યું ટેલરનું એટલે ટેલર જોડે આવી ગયા કારણ કે ગ્રાહકને જપ્પો ફિટ કરાવવાનો હતો અને પછી ભાઈ આપણે એક પેન્ટ ફિટ કરાવવાનો હતો એટલે પછી ભાઈ આપણે આવી ગયા હતા તિરુપતિની અંદર। અને પછી ભાઈ આપણે આવી ગયા ટેલર જોડે મને કે જેટલો કાપો મીધું કાપી નાખો માપનો અને પછી આવી ગયા બસ સ્ટેન્ડની ઓવરબ્લોક પૂરો કરીએ। જય માતાજી।